વડાલી ખેડબ્રહ્મા હાઈવે 65 લાખની લૂંટનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી નાખતી વડાલી પોલીસ તેમજ જિલ્લા પોલીસ. વડાલી ખેડબ્રહ્મા હાઈવે પર ભારત ગેસ એજન્સી પાસે 65 લાખની લૂંટ થયાનો બનાવટી ખેલ કરનાર ફરિયાદી ખુદ આરોપી સાબિત થયો. વડાલી પોલીસ તેમજ જિલ્લાના પોલીસ અધિકારીઓને 65 લાખની લૂંટ થયાના સમાચાર મળ્યા હતા ત્યારે તાબડતોબ કાર્યવાહી કરતા ફરિયાદી મુશ્તાક ખાન અને ડ્રાઈવરની કડક પૂછપરછ કરતા તમામ બનાવ ઉપજાવી કાઢી પોલીસને ગેરમાર્ગે દોરી રહ્યા હતા. અલ્ટો કારને રોકી બંદૂકની અણીએ બલીનો કારમાં આવેલ લૂંટારુઓ લૂંટ કરીને નાસી ગયા હોવાનું નાટક કરવાનું ભારે પડ્યું છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ. જે વડાલીથી ખેડબ્રહ્મા વચ્ચે શ્યામનગર પાસે મુશ્તાક ખાન કરીને વ્યક્તિ પોતાના ટુ વ્હીલર ગાડીમાં ડ્રાઈવર સાથે 65 લાખ રૂપિયા લઈને હિંમતનગર તરફ જતા હતા અને ત્યાં બંદૂકની અણીએ એમને લૂંટી લેવામાં આવ્યા, એ બાબતની એક જાહેરાત એમણે કરેલી હતી. જે અનુસંધાને તાત્કાલિક અમારી વડાલી પોલીસ સ્ટેશનની ટીમ, ખેડબ્રહ્મા ખેરોજ પોલીસ સ્ટેશનની ટીમો તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને SOGની ટીમો એની તપાસમાં લાગેલી હતી, જેના આધારે રસ્તા પરના CCTV ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા અને એમાં જે આ મુશ્તાક ખાન હતા જેમણે જણાવેલું હતું કે બલેનો, વ્હાઇટ કલરની બલેનો કાર આવીને એમાંથી અજાણ્યા શખ્સો ઉતર્યા હતા, એ પ્રકારની કોઈ તથ્ય જણાતું ન હોય જેથી આ જે મુશ્તાક ખાન છે એમને પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એવું ધ્યાન પર આવેલું હોય કે તેઓ પોતે આર્થિક ભીસમાં હતા અને એના માટે થઈને લોકો જેની પાસેથી એમણે ઉધાર પૈસા લીધેલા હતા, જેમનું પેમેન્ટ એમને ચૂકવવાનું બાકી હતું, એ ઉઘરાણી ના કરે એના માટે થઈને તેઓએ આ પ્રકારનું લૂંટનો ખોટો બનાવ ઉપજાવી કાઢેલો હતો, જે અનુસંધાને હાલ વડાલી પોલીસ સ્ટેશન ખાતે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુમાં છે.